अस्सलामु अलैकुम वरहमतुल्लाही वबरकातुहु। हेलो फ्रेंड्स, हूँ तमारी गुजराती विषयनी शिक्षिका बॉम्बेवाला फरहाना बानो अब्दुल हफीज। विद्यार्थी मित्रों, आज आपणे धोरण 12 पाठ्यपुस्तकनो पाठ 2 खीजड़िए टेकरे नवलिका विषय शीखीशू, जेना सर्जक छे चुनीलाल मड़िया। चुनीलाल मड़ियानो जन्म 12 ऑगस्ट 1922 राजकोट जिल्लामां आवेला धोराजी शहेरमां थयो हतो। एमनो मृत्यु 29 ડિસેમ્બર 1968 थयो हतो। एमना पितानुं नाम कालिदास मड़िया अने मातानुं नाम कसुंबा बहेनजी। एमना पुत्रनुं नाम अमिताभ अने पुत्रीनुं नाम पूर्वी छे। 1939 मैट्रिक अने 1945 मुंबईनी सिडनहाम कॉलेजमांथी बीकॉम थया। तेओए पोतानुं कार्यक्षेत्र अखबार बनावेलुं, जेनुं नाम छे जन्मभूमि दैनिक। चुनीलाल मड़ियानुं उपनाम छे अखोरुपेरो कुलेंदु वक्रगति विरंची। गुजराती नवलकथाकार, नवलिकाकार, नाट्यकार, विवेचक अने कवि हता। तेमणे नवलकथा, नवलिका, नाटक, विवेचन, काव्यो पण लख्या छे। एमना पुस्तकोमां खूब ज प्रसिद्ध पुस्तक लीलूडी धरती भाग 1 અને 2, व्याजनो वारस, वेड़ा वेड़ानी छायड़ी, सधरा जेसंगनो साड़ो वगैरे नवलकथाओ आपी छे। जेमांथी वेड़ा वेड़ानी छायड़ी नवलकथा उपरथी 1958 समय बड़ा बलवान नामनी हिंदी फिल्म पण बनी छे। 1968 लीलूडी धरती नवलकथा उपरथी प्रथम सड़ंग रंगीन गुजराती फिल्म बनेली। 1985 एमनी टूकी वार्ता अबू मकराणी उपरथी केतन मेहताए मिर्च मसाला नामनी जाणीती फिल्म बनावी हती। गुगवता पूर, शरणाईना सूर, अंतस्त्रोता आ वार्ता संग्रहो छे। आ उपरांत रंगदा, शून्य शेष, रामलो रॉबिनहुड वगैरे एकांकी अने त्रिअंकी नाट्य संग्रहो छे। तेमणे चौपाटी ने बाकड़े थी हळवी शैलीना निबंधो, वार्ता विमर्श, शाहमुर्ग, सुवर्णमुर्ग वगैरे विवेचन ग्रंथों आप्या छे। आ बधा साहित्य सर्जनोने बिरदावीने आ उच्चकोटीना लेखकने रणजीतराम सुवर्णचंद्रक अने नर्मद सुवर्णचंद्रकथी सन्मानित कराया छे। विद्यार्थी मित्रों, बीजो पाठ एक वार वाँची जवानो छे, आखो पाठ समझी लेवानो छे, पछी आ विडियोनी समझूती समझवानी छे, पछी समझीने प्रश्नोना जवाब लखवाना छे। वार्तानुं नाम छे खीजड़िए टेकरे। खीजड़िए एक टेकरानुं नाम छे। मित्रों, आ पाठनी सिद्धि ए छे कि आ पाठ मानव मूल्यों तरफ लई जाय छे। आपणे अत्यारे कोरोना संक्रमणमां छे अने केटला बधा लोको रस्ता पर चाली रह्या छे, पोताना बाळकने केड़े साइकल पर लई जई रह्या छे, वाहन वगर चालता जई रह्या छे। आ कारमी गरीबाईमां पोताना बाळकने पाणी, केड़ा के बिस्किट के फूड पेकेटना सहारे चलावी रह्या छे। आ कारमी गरीबाईने समझवा आपणे पण आपणा मनने हृदयने खुल्लू राखवानुं छे। खीजड़िए टेकरे वार्तामां जीवननी कारमी गरीबाई वच्चे धबकता पिता भोजानी हृदयद्रावक मनस्थितिनुं वर्णन कर्युं छे। आ करुणता सौ कोई वाचकनो काळजू विंधी नाखे तेवी करुण छे। भूख भूंडी छे અને ગરીબાઈ વસમી છે। કહેવાતા મૃત બાળકનું રેશમી વસ્ત્ર કાપડ લેવા ભોજો ઠંડીમાં ઉગાડા શરીરે જજુમે છે। ભોજાના ભયની સામે માસ્તર પરિવારનું અમી ભરેલું અભય વચન વાર્તાનો સુખાંત સર્જકની કલ્પનાતીત સફળતાનો પરિચય કરાવે છે। ભોજાની લાચારી સામે માસ્તર દંપતીની ઉદારતા સ્મરણીય બની રહી છે। પાઠની સમજૂતી સમજીએ। હિરણના હેઠવાસના
પટમાં ખીજડીયા ટેકરાની નજીક ભોજા કાળુએ દર વર્ષના રાબેતા મુજબ તડબૂચનો વાડો ઊભો કર્યો હતો. આડે દિવસે તો ભોજાનું કુટુંબ ખુલ્લા નદીના પટમાં પડ્યું રહેતું, પણ ઓણ શિયાળે રીંગણી બાળી નાખે અને ગોળાના પાણી થીજવી દે એવી ટાઢ પડવા માંડી ત્યારે ભોજો ગીરની અંદર જઈને ત્રણ વાર તલબાવળ કાપી આવ્યો અને જીવલીએ બગડો ફરી ફરીને સૂકી સાટીઓની ભારીઓ ભેગી કરી. ચાર દિવસમાં તો ધણી ધણીયાળીએ મળીને ચાર છોકરા ને ચૂલો સમાઈ શકે એવડો કુબો વાડા વચ્ચે જ ઊભો કરી દીધો. હિરણના હેઠવાસના, હિરણ નદીનું નામ છે, હેઠવાસ એટલે ભોયતળિયાનો વસવાટ, પટ એટલે નદીની પહોળાઈ. ખીજડીયા ટેકરાની નજીક, આ ટેકરાની નજીક ભોજાનું આખું નામ છે ભોજાકાળુએ દર વર્ષ એટલે દર વર્ષે એ નિયમ મુજબ તડબૂચનો વાડો ઊભો કરતો હતો. આડે દિવસે એટલે કે શિયાળા સિવાયના દિવસોમાં તો ભોજાનું જે પરિવાર છે તે નદીના ખુલ્લા પટમાં ખુલ્લા વિસ્તારમાં પડ્યું રહેતું એટલે કે ત્યાં જ રહેતું. પણ ઓણ શિયાળે, ઓણ અહીં તળપદો શબ્દ છે, આ સાલ આ વર્ષે શિયાળે એટલે આ વર્ષનું જે શિયાળું છે રીંગણી બાળી નાખે અને ગોળાના પાણી થીજવી દે. ગોળાના પાણી થીજવી દે એટલે કે માટલાનું પાણી થીજાવી દે એવી ટાઢ એવી ઠંડી પડવા માંડી ત્યારે ભોજો ગીરની અંદર જઈને ત્રણ વાર તલ બાવળ કાપી આવ્યો. ભોજો ત્રણ વાર જઈને કડછાટ સ્વાદનો ઉતરતી કોટીનો બાવળ જે છે તેને તલ બાવળ કહેવાય છે તે લઈ આવ્યો અને જીવલીએ બગડો ફરી ફરીને સૂકી સાંઠીઓની ભારીઓ ભેગી કરી. બંને જણાએ એક કૂબો બનાવવા માટે આ તૈયારી કરી. ચાર દિવસ લાગ્યો એ કૂબો બનાવતા. પતિ પત્નીએ મળીને ચાર છોકરાને ચૂલો સમાઈ શકે, ચૂલો અને ચાર છોકરા સમાઈ શકે એવડો કૂબો વાડા વચ્ચે જ ઊભો કરી દીધો. શબ્દ સમૂહ અહીંયા પૂછાય છે, ઘુમ્મટવાળું ઘાસનું ઝૂંપડું એટલે કૂબો. આ તમને સ્ક્રીન પર દેખાય છે. છતાં ભોજાને લાગતું હતું કે દર વર્ષ કરતાં આ વખતે ટાઢ એટલે ઠંડી મારા પર વેર વાળવા આ વાડા ઉપર જ વધારે પ્રમાણમાં ખાબકી છે. એક તો હિરણની પાટમાં ટાડાબોળ પાણી અને વધારામાં પોષ મહિનાનો હિમ જેવો વાયો. આ હિમ વર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડે ડીલે ઊભો ઊભો વાડાનું ટોયામણ કરતો. એને પહેરવા કડ્યું તો આજ કેટલાય સમયથી સાંપડતું નહોતું. વર્ષો જૂની ચોરણી હતી, એના ઉપર ગોદડા જેટલા ઉપરા ઉપરી થીગડા ચોંટી ચૂક્યા હતા અને હવે એ થીગડાઓ પણ ઘસાતા ઘસાતા ચારણી બનેલું એ થેપાડું એટલું તો જીર્ણ થઈ ગયું હતું કે હવે એનો વધારે જીર્ણોદ્ધાર શક્ય જ ન હતો. સમજીએ, ભોજાને એવું લાગતું હતું કે આ વર્ષે જે ઠંડી છે એ મારા ઉપર જાણે વેર વાળવા, એટલે રૂઢિપ્રયોગ છે, વેર વાળવો એટલે શત્રુ, દુશ્મન, શત્રુ એટલે દુશ્મન, શત્રુતાનો બદલો લેવા, જાણે કે મારા ઉપર બદલો લેવા માટે વધારે પ્રમાણમાં ખાબકી રહી છે, પડી રહી છે. એક તો હિરણની નદી જે છે હિરણ નદીના પટમાં જે ઠંડા ટાડાબોળ એટલે અતિશય ઠંડો જે પાણી છે એ પાણી અને વધારામાં એ પોષ મહિનાનો હિમ જેવો ઠંડો પવન. આ હિમ વર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડે ડીલે ઊભો ઊભો વાડાનું ટોયામણ કરતો. ભોજો શું કરી રહ્યો છે કે વાડાનું જે તડબૂચનો વાડો છે તેનું ટોયામણ કરતો હતો, તેને પાણી આપતો હતો અને ઉઘાડે શરીરે આપતો હતો. ઉઘાડે શરીરે ડીલે એટલે શરીર, શરીર પર કપડાં નથી, એને પહેરવા કડ્યું તો આજ કેટલાય સમયથી સાંપડતું ન હતું. એટલે કડ્યું એટલે કેડ્યું, કેડ સુધી પહોંચે તેવું કશોવાળું સીવેલું વસ્ત્ર શબ્દ સમૂહમાં પૂછાય છે. એક કેડ્યું તેને મળ્યું જ ન હતું. વર્ષો જૂની ચોરણી, એની પાસે વર્ષો જૂની ચોરણી હતી. ચોરણી એટલે પગની પિંડીએ ચપોચપ થાય એવો વડિયાવાળો પાયજામો જે તમને ચિત્રમાં દેખાય છે.
એ ચોરણી જે છે એના ઉપર ઉપરા ઉપરી થીગડા મારી દીધા હતા. એ થીગડા પણ ઘસાઈ ગયા હતા અને થીગડા ઘસાઈને ચાળણી બની ને એ ધોત્યું જે છે એ ચાળણી જેવું બની ગયું, એટલે કે વસ્ત્રમાં અનેક કાણા પડીને જર્જરિત થઈ જાય એવું વસ્ત્ર એ ધોત્યું બની ગયું છે. થેપાડું એટલે જાડું ટૂંકું ધોત્યું. એ થેપાડું જે છે તે કાણાવાળું બની ગયું હતું અને વધારે એનું જીર્ણોદ્ધાર શક્ય જ ન હતું, એટલે કે પહેરવાના વસ્ત્રો ચારે બાજુથી એટલા ફાટી ગયા હતા કે તેને સીવીને પહેરવા લાયક બનાવી શકાય તેમ ન હતા. ટાઢ જીરાવી એ ભોજાને માટે નવી ન હતી. ભૂતકાળમાં પોતે જ્યારે સીમ ચોરીને રવાડે ચડેલો ત્યારે કાજળ ઘૂંટ્યું હોય એવી કાળી ડિબાંગ રાતે એ કાજળ રંગ જોડે પોતાના સીસમ વર્ણા શરીરનો સુમેળ સાધવા તે કડકડતી ટાઢમાં પણ ઊભા મોલમાંથી ભારીઓ બાંધી જતો. ભૂતકાળમાં ભોજો જે છે તે સીમ ચોરીને રવાડે ચડેલો, એટલે કે સીમમાંથી મોલની ચોરી કરવી, હવે અવસ્થા થઈ હતી અને જીવન અને જુવાનીના ચડતા લોહીને અભાવે સહન શક્તિ પણ ઘટી હતી. તેથી હિરણના ઉપર વાસથી સુસવતા વીચીના ડંખ જેવા ઠંડા વાયરા કવચિત ભોજાની જડબાની ડાકલી બજાવી જતા ખરા, પણ પોતાની બત્રીસી દાંતિયા કરડે એ સામે ભોજાને એટલો રંજ ન હતો જેટલો રંજ એને ટાઢમાં કપડાના ભાવે ઠૂઠવાતા નાંગા પૂંગા બાળકોનો હતો. ભોજો ભૂતકાળમાં સીમચોરીનો ધંધો કરતો હતો. રવાડે ચડેલો અહીં રૂઢિપ્રયોગ છે. ખોટો માર્ગ લેવો, કાજળ ઘૂંટ્યું હોય એટલે કે કાજળ ઘૂંટ્યું હોય તેવી કાળી ડિબાંગ રાત છે તો એ રાતની અંદર ભોજો પણ એના સીસમના વર્ણા શરીર, અહીંયા સીસમ વર્ણા શરીર અને રાત કાળી રાત વચ્ચે સુમેળ સાધવા માટે અહીંનું વર્ણન કર્યું છે કે તે કડકડતી ટાઢમાં પણ ઊભા મોલમાંથી ભારીઓ બાંધી જતો. હવે અવસ્થા થઈ ગઈ એટલે વૃદ્ધાવસ્થા આવી ગઈ હતી અને વૃદ્ધાવસ્થાને કારણે જે જુવાનીનો જોર હતો તે ઘટી ગયો હતો. તેથી આ હિરણના ઉપરવાસથી સુસવતા જે વીંછીના ડંખ જેવો ઠંડો પવન છે તેના કારણે ભોજાનું જે જડબું છે તે જડબું જે છે તે ડાકલી બજાવે છે, એટલે ઠંડીને લીધે જડબું ડાકલીની જેમ અવાજ કરે છે, બત્રીસી દાંત્યા કરે છે. એની પોતાની બત્રીસી જે છે એ દાંત્યા કરડે, એટલે 32 દાંત એકબીજા સાથે અથડાયા કરે છે. પણ ભોજાને એ વાતનું દુઃખ નથી કે એના 32 દાંત અથડાય છે. એને દુઃખ છે કે ટાઢમાં કપડાના અભાવે ઠૂઠવાતા નાંગા પૂંગા બાળકો જે ઠંડીમાં ઠૂઠવાય છે એમની પાસે પહેરવા માટે પૂરતા કપડાં નથી, એ વાતનો દુઃખ છે. તોયામણ કરતો કરતો ભોજો કવચિત ટેકરા પાછળ લપાઈને બેઠેલા ગામમાં આવેલી કાપડની દુકાન પર પોતાના મન ચક્ષુ માંડતો અને દુકાનની અંદર ઘોડા ઉપર ખડકાયેલી કાપડની થપ્પીઓ પોતાની ચોર નજરે નોંધી લેતો. માધવજી કાપડીઓ ગજના ગજ ભરી, પણ મારા જેવા સારું કટકી લુગડું પણ ફાડે નહીં. ભોજા જેવો ભડ માણસ પણ મળેકનો નિસાસો મૂકતો અને તરત એનામાં રહેલો ભૂતકાલીન ભોજ્યો ધાડપાડું સડવડી ઉઠતું. માધ્યાની હાટના ઉંબરામાં એક ગણેશિયો ભરાઉં ઈ ભેગા જ એના ખોખરા કમાન વડા કરતા ઉગડી પડે ને ખભે ઉપાડી શકાય એટલું કાપડ ઉપાડીને કુબાભેડું કરી દઉં. અહીંયા ભોજો વાડાની અંદર છોડને પાણી આપે છે, ટોયામણ કરે છે, ક્યારેક એ પાણી પણ આપે છે અને ક્યારેક એક ટેકરાની પાછળ લપાઈને બેસી જાય છે. અને ગામમાં જે કાપડની દુકાન છે તો એ કાપડની દુકાન પર પોતાના મન ચક્ષુ માંડી દે છે અને દુકાનની અંદર ઘોડા ઉપર ખટકાયેલા જે કાપડની થપ્પીઓ છે એના ઉપર એની ચોર નજર એ નોંધી દે છે, મૂકી દે છે. માધવજી કાપડિયા બધાને ગજના ગજ આખા દિવસમાં કાપડ ફાડીને આપે છે, પણ મારા જેવા ગરીબ માણસને એ જરા પણ કટકી લુગડું પણ આપતો નથી.
ભોજા જેવો ભડ માણસ પણ અહીંયા નિશાસો નાખે છે. ભડ એટલે બહાદુર, આમ તો બહુ બહાદુર છે ભોજો, પણ અહીંયા નિશાસો મૂકે છે કે આવી રીતે આમ માધવજી કાપડિયો છે જે ભોજા જેવા ગરીબ માણસને, જે જરૂરિયાતમંદ છે તેને કાપડનો કટકી લુગડો પણ આપતો નથી. આ વિચાર કરતાની સાથે જ તરત એનામાં રહેલો ભૂતકાલીન, એટલે ભૂતકાળમાં જે ભોજ્યો ધાડપાડું હતો, લૂંટારું હતો, તેના અંદર અચાનક સળવળી ઉઠે છે અને વિચારે છે કે માધ્યાની હાટના ઉબરામાં એક ગણેશિયો ભરાવ, ગણેશિયો એટલે ખાતરિયું, ઉંબર એટલે ઘરનો અથવા દુકાનનો ઉમરો, એની અંદર એક ગણેશિયો ખાતરિયું મારું કે એ ભેગા જ એના ખોખરા કમાડ, એના જે દરવાજા છે એ કેવા છે, ખોખરા પોલા પોકળ, એ કમાડ ભટાક કરતા ઉગડી પડે ને ખભે ઉપાડી શકાય એટલું કાપડ ઉપાડીને મારા કુબા ભેળું કરી દઉં. પણ આ ચિત્રની સાથે સાથે બીજું એક ચિત્ર પ્રમાણે આવી ઉભતું હતું ગામના શકમંદ શખ્સોની યાદી ઉપરથી. કુબાનો સગડ કાઢીને પશાયતાઓ ભોજને ઢોરમાર મારી રહ્યા છે. ગુનાની પરાણે કબૂલાત કરાવવા પોતાને ઝાડની ડાળે ટાંગીને નીચે તાપ કર્યો છે. મુદ્દા માલનો પત્તો મેળવવા કાપડ ક્યાં દાટ્યું છે એ સ્થળ બતાવવા હાથ પગ બાંધી રણગોવાડીઓ બનાવીને ઉપર લાકડીઓની તડાપીટ બોલે છે. વિચાર કરે છે કે હવે એક પહેલો વિચાર આવે છે ચોરી કરવાનો, પણ એ ચિત્રની સાથે સાથે બીજો એક ચિત્ર એને દેખાય છે કે ગામના કેટલાક શંકાસ્પદ લોકો છે જેમાં બોજાનું પણ નામ છે, એની યાદી લઈને એ કુબાનો સગડ કાઢીને, એટલે કે કુબાનો સરનામું કાઢીને પસાયતો એટલે કે ગામડામાં પોલીસ પટેલનો સહાયક રખેવાળ શબ્દસમૂહમાં પૂછાય છે. પસાયતો ભોજાને ઢોર માર મારી રહ્યો છે, ગુનાની કબૂલાત કરાવવા કે તે ચોરી કરી છે તો તે ક્યાં દાટ્યું છે માલ, પોતાને ઝાડની ડાળે ટાંગીને નીચે તાપ કર્યો છે. આ બધું એ ચિત્ર એને દેખાય છે. મુદ્દા માલનો પત્તો મેળવવા અને કાપડ ક્યાં દાટ્યું છે એ સ્થળ બતાવવા, હાથ પગ બાંધીને એને એના ઉપર લાકડીઓની તડાપીટ બોલે છે. પછી પાછું વિચારે છે, ના ના, હવે આ ઉતરતી અવસ્થાએ આવા ઢોરમાર મારાથી નહીં વેઠાય. ભોજાએ આ જોખમ વહોરવાનું માંડી વાળ્યું કે આ જોખમ હું નહીં લઈ શકું, આવી માર મારાથી હવે ન ખવાય, કારણ કે પહેલાં જુવાનીમાં માર ખાઈ લીધી, હવે વૃદ્ધાવસ્થાની અંદર આવી રીતે મારાથી માર ન ખવાય, આવા જોખમ ખેડવાની આવશ્યકતા જ ન રહે એવો સુભગ સહયોગ ભોજા સમક્ષ આવી ઊભો. ખીજડીયા ટેકરાનો ઉપયોગ નાના મૂર્ત બાળકોને દાટવા માટે થતો હતો. એની જમીન બહુ કઠણ ન હતી, તેથી સાદી નાનકડી કોશ વડે પણ એનું ખોદકામ એકલે હાથે થઈ શકતું. કોશ એટલે જમીન ખોદવાનું લોખંડનું એક ઓજાર. હવે આપણે બીજા સેશનના લેસનમાં જોઈશું કે ભોજો કેવી રીતે પોતાના બાળકો માટે કાપડ મેળવે છે અને આ ખીજડીયા ટેકરાનું જે વર્ણન કર્યું છે કે તેની અંદર તે ટેકરામાં શું થાય છે એ આપણે નેક્સ્ટ પીરિયડના તાસમાં જોઈશું.